सदानंदं बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लं भोजनमच्छदसदृश शोभक्षियुगल कृपापराभार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराज्ञनाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान नी, श्री हरि कृष्ण महाराज नी जय, श्री घनश्याम महाराज नी जय। बधाई भक्तों ने हेती जय स्वामी नारायण। सदगुरु श्री निष्कुड़न स्वामी गुण ग्राहक ग्रंथ नी अंदर भगवान श्रीहरिना उपयोग में आवेलू जड़, भगवान श्रीहरिना उपयोग में आवेला सरोवरो, नदियो, कुवाओ, वाव, भगवान श्रीहरिना चरण थी अंकित थेली भूमि एनो महिमा लखे छे। भाग्यशाड़ी ए जड़ छे, भाग्यशाड़ी ए सरोवर छे, नदियो छे, कुवा छे, वाव छे, पृथ्वीना ये टुकड़ाओ भाग्यशाड़ी छे के जेनी उपर भगवान श्रीहरिए स्वयं पोताना चरण अंकित कर्या। भगवानना अक्षरधामना मुक्तो पण पोताना चरणारविंदथी जे भूमिने पावन करी गया ए भूमि अति भाग्यशाड़ी छे एम अहीं आगळ गुणग्राहक ग्रंथनी अंदर स्वामी लखे छे। आगळ स्वामी लखे छे, अरुभुवन हे बहु भात के त्राटी माटी रुचिरा बंद धन्य धन्य यही धाम को जा मही रहे गोविंद। अरु भुवन है बहु भात के त्राटी माटी रुचिरा बंद धन्य धन्य यही धाम को जा मही रहे गोविंद। स्वामी के छे अरु भुवन है बहु भात के, भुवन एटले घर, भगवानना भक्तोना घर बहु बहु प्रकारना छे। त्राटी एटले के वांस के साठी माथी बनावेलू झूपड़ा जेवू जे घर होय एने त्राटी कहेवाय। माटीरू एटले माटीनू बनावेलू होय, छान लीपन माटी बधुं मिक्स करीने जे घर बनावायुं होय माटीनुं घर कहेवाय। चीराबंद एटले पत्थर के ईंटनुं बनावेलुं घर होय एने चीराबंद घर कहेवाय। आवी रीतना भगवानना भक्तोनी स्थितिना भेदे करीने भगवानना भक्तोना घरना पण भेद होय छे। कोई गरीब भगवानो भक्त होय, कोई मध्यम वर्गनो होय, कोई धनाढ्य होय, जेवी भगवानना भक्तनी पोतानी स्थिति होय, भगवाने एने जेवू दीधू होय एवू एने घर बनाव्यू होय। पण भगवान तो भावना भूख्या छे, भगवान जोता नथी के आ वांसनू के साठीनू बनावेलू घर छे, भगवान जोता नथी आ घासथी बनावेलू घर छे, भगवानने नजरमां नथी आवतू का माटीनू छे। राजमहल होय, पत्थर होय के ईंटनू बनावेलू होय, सोनाथी मढेलू होय के माटीथी मढेलू होय, भगवान ने तो हृदयना भाव साथे मतलब छे। हृदयनो भाव जो विशुद्ध छे तो वांसनी साठीमांथी बनावेलू झूपड़ू होय एमां पण रहेवू भगवान ने गमे छे। जो न होय
તો સંગ્રામ ભગતને ઘેર મહારાજ જાય નહીં. જો ન હોય તો મહી નદીના કાંઠા ઉપર ગરીબ હરિભક્ત હતા એને ઘેર ભગવાન જાય નહીં. ભગવાન કેટલા બધા ગરીબ હરિભક્તોને ત્યાં પણ ગયા છે, કશું જ ભગવાને એવું જોયું નથી કે આ રાજમહેલ છે, આ ઘર છે કે ઝૂંપડું. જ્યારે જ્યારે ભગવાનના જે જે અવતારો થયા, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પોતે પધાર્યા કે ભગવાનના અવતારો આવ્યા હોય, પણ ક્યારેય પણ કોઈ અવતારોએ પણ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણે પણ ભક્તના હૃદયના ભાવ બાજુ જોયું છે. એવા ભુવન ધન્ય છે આજે દાદા ખાચરના દરબારગઢ, સુરા બાપુનો દરબારગઢ. આજે સુરા બાપુનો દરબારગઢ એવો ને એવો જ મોજૂદ છે. દાદા ખાચરનો દરબારગઢ છે એવો ને એવો મોજૂદ છે. સુરા બાપુનો તો હજુ એવો ને એવો હાવ ઓરિજિનલ મોજૂદ છે, પરંતુ કોઈ જગ્યાએ ત્યાં સોનું મઢેલું નથી, ત્યાં કોઈ આરસના પથ્થરો નાખેલા નથી. ગાર માટીની દિવાલો છે અને ઉપર નળિયા છે, ખપાટિયા ગોઠવેલા છે, પણ ભગવાન એ ઓરડાઓની અંદર મહિનાઓના મહિનાઓ સુધી રહ્યા છે. દાદા ખાચરના દરબારમાં તો મહારાજ વર્ષોના વર્ષો સુધી રહ્યા છે. સયાજીરાવ ગાયકવાડના મહેલમાં ભગવાન ન રહ્યા, પણ આ ભગવાન પ્રેમી ભક્તોના ગાર માટીના મકાનોમાં રહ્યા. એ બધા અક્ષરધામ તુલ્ય થઈ ગયા છે. એ જગ્યાએ જવાથી આપણને શાંતિ થાય છે, ત્યાંની ધૂળ માથે ચડાવવાથી આપણે પાવન થઈએ છીએ. એ જગ્યાએ જેને રહેવાનું મળ્યું એના બહુ મોટા ભાગ્ય છે. જો મહિમાથી રહેવામાં આવે તો, મહિમાથી રહેવામાં ના આવે તો ગમે એટલા મોટા તીર્થ હોય, ગમે એટલા મોટા મંદિર હોય, ગમે એવું પ્રસાદીનું સ્થાન હોય, પણ જો હૃદયમાં મહિમા ના હોય તો એની માટે તો બધું ધૂળ સમાન જ છે. એની માટે તો ધામમાં રહો, ગામમાં રહો કે બીજે ક્યાંય રહો, બધું સરખું જ હોય. ઘણા બધા પ્રસાદીના સ્થાનો હોય અને એ પ્રસાદીના સ્થાનોમાં જન્મ લેવાવાળા ઘણા બધા જીવાત્માઓ એવા પુણ્યશાળી હોય, ભાગ્યશાળી હોય, પરંતુ એને જો સત્સંગનો મહિમા ન હોય તો એનાથી, એનો જન્મ એ સ્થાનમાં થયો કે ત્યાં મોટો થયો હોય, એનાથી એને કોઈ ફાયદો નહીં. દ્વારિકામાં જન્મે એટલે ભાગ્યશાળી થઈ જાય એમ ના હોય. પ્રસાદીના સ્થાનો જેટલા હોય ભગવાન સ્વામિનારાયણના, ત્યાં જન્મ લેવાથી એ ભાગ્યશાળી ચોક્કસ ગણાય, પુણ્યશાળી ચોક્કસ ગણાય, પણ એ ફાવી ગયો એવું ન કહેવાય. એની માટે તો એને તેનો મહિમા સમજવો પડે, એ સ્થાનનો મહિમા સમજવો પડે, એ સ્થાનની અંદર ભગવાને જે લીલા ચરિત્રો કર્યા હોય એનો મહિમા સમજવો પડે, સમજીને દિલથી ભજવા પડે. નહીં તો છપ્પયામાં ભગવાન પ્રગટ થયા તો છપ્પયામાં જેટલાનો જન્મ થાય બધાય ભાગ્યશાળી, કારણ કે બધી ભૂમિ ભગવાનના ચરણથી અંકિત થયેલી હોય. ભગવાને પોતાની બાળ લીલાઓ અનેક અનેક ત્યાં કરેલી છે, છતાં પણ જો મહિમા ન હોય, મહિમા ન હોય તો ભલે ને સ્થાનમાં જન્મ્યા હોય, ભલે ને પરંપરામાં જન્મ્યા હોય, ભલે ને એ સ્થાનની અંદર આપણે મોટા થયા હોય, તો પણ મહાત્મ્ય વિના કશું જ નથી, કંઈ જ નથી, એને કોઈ ફાયદો નહીં. બસ જન્મ્યા એટલો ફાયદો થાય કે એવા સ્થાનમાં ભગવાનના ભક્તો કે ભગવાનના મોટા સાધુઓ આવતા હોય એના દર્શન ક્યારેક થઈ જાય, મને કમને એનું બીજ બળ થાય, બાકી એને કોઈ ફાયદો ના થાય. પણ જે ઘરોમાં ભગવાન રહ્યા છે, જે ઓરડીમાં ભગવાન રહ્યા છે, એ ગઢપુરની અક્ષર ઓરડી, કારિયાની અક્ષર ઓરડી હૃદયમાં હંભારીએ તોય શાંતિ થઈ જાય. હૃદયને વિશેનું ચિંતવન કરીએ કે એ અક્ષર ઓરડી જે અત્યારે તો ગઢપુરની અક્ષર ઓરડી જે જૂની હતી એ તો પડી ગઈ, પણ કારિયાની અક્ષરરોડી આજે પણ મોજૂદ છે. આપણા લોયાધામની અંદર જે દરબારગઢ છે એને એવો ને એવો જ રાખવો છે, એવો પૂજ્યપાદ ગુરુજીનો સંકલ્પ છે. એટલે કે એને લાંબા સમય સુધી જાળવણી થાય એવી રીતનું એનું સ્ટ્રક્ચર બનાવી અને ઓરિજિનલ વસ્તુ જળવાયેલી રહે એવું કરવું છે.
कारण के ए ओरिजिनल छे, ए जेटलो लांबो समय सुधी टके तो कोई दर्शन करे तेने ख्याल आवे के आवुं हशे, अने हृदयनी अंदर पण परम शांति ने आपवा वाळुं थाय। महाराजना आजे घणा बधा प्रसादीना स्थानो एनी अवस्थामां मौजूद छे। ए बधा ए प्रसादीना स्थानोना दर्शन आपणे करीने आपणा अंतरमां ऊंडा उतारी लेवा जोईए, त्यां त्यां ए स्थानोनी लीला एने संभाळवी जोईए। पंचाळाने याद करीए त्यारे पंचाळामां महाराज ज्यां रास रम्यां होय ई याद आवे, कार्यानीने याद करीए त्यारे महाराजनो दीपोत्सव याद आवे, लोयाधामने याद करीए त्यारे महाराजनो शाकोत्सव याद आवे, कटपुर धाम ने याद करिए त्यारे भगवानी अक्षर ओरडी नित्य भगवान स्नान करता जांबुडानो वृक्ष हतो त्यां नित्य भगवान स्नान करेलू जळ जातु ए याद आवे। एवी रीते एक एक स्थाननी अंदर एक एक लीलाओने संभाळी राखवी, अने जारे जारे ए स्थानोने संभाळीए त्यारे लीलाने पण साथे संभाळीए तो भगवानो प्रत्यक्ष अनुभव थाय, हृदय में परम शांति ने आपवाड़ू थाय। कारण के स्वरूपानंद स्वामी घणुई आत्मा ने जोता वचनामृत एम कहे छे, पण महाराज के स्वरूपानंद स्वामी ने जयरे शरीर में अति पीड़ा उपड़ी ताव उपड़ो त्यारे महाराजे स्वरूपानंद स्वामी ने कीधु आ दादा खाचाना नड़ियानु ध्यान करो, त्यारे जे शरीर में पीड़ा हती ए मटी गई। दादा खाचाना नड़ियाना ध्यान थी आत्मनिष्ठ पुरुष ने, आत्मा ने जोवावाड़ा पुरुष ने, ब्रह्म रूप थयेला महापुरुष ने हृदय में शांति थाती होय ए नड़िया में क्यूँ दैवत हतु, ए नड़िया में दैवत हतु भगवान स्वामीनारायण। भगवान स्वामीनारायण त्या रहेला एनो एने संसर्ग थयेलो ए नड़िया ने, ए दीवालो ने, ए धोड़ ने, ए ओरडाओ ने, एना कारणे ए परम शांति ने आपवावाड़ू थाय। माटे मूर्तिनु ध्यान कदाच अखंड सांग ध्यान तो न थई शके, आपणी स्थिति न होय एटले भगवान ने सतत संभाळ्या करवा एवं पण कदाच न थई शके, पण भगवानना जे आ प्रसादीना स्थानो छे ने ए प्रसादीना स्थानोने संभाळी अने ए स्थानमां करेली भगवानी लीलाने संभाळी एटले भगवानो चिंतवन थाय, अने स्थानोने संभाळवाथी हृदय आपणुं पवित्र थाय, पावन थाय। माटे भगवानना प्रसादीना स्थानोमां ज्यारे ज्यारे जईए त्यारे जे जे स्थानमां त्यां भगवाने लीला करी होय एवी लीलाओनुं वाचन करवानुं, जे स्थानमां जवुं छे आपणे दर्शने ए स्थाननी लीलाओ घणी बधी पुस्तकमां उपलब्ध होय ज छे, ए बधी लीलाओने वाँची लेवानी अने पछी ए स्थानमां दर्शन करवा जवानुं। जेम के आपणे लोया जईए तो लोया जता पहेला लोयानी जेटली लीलाओ छे एनुं पुस्तक छे पुस्तकने वाँची लीधुं होय आपणे, पछी लोया में दर्शन माटे जाइए तो ये दर्शन लोया में जाइए त्यारे जुदी रीतना थाय। त्यां कोई आपणने इतिहास कहेवा वाळा होय एमां पण आपणे वांचेलू होय अने ए इतिहास आपणने कहे तो ये महिमा आपणने डबल थई जाय। कोई पण स्थान में जाइए त्यारे एना इतिहासो छे, ए स्थाननी जे लीलाओ छे एने वांचवी, वांची अने ए स्थान में जईने एने संभाळवी। आजे ए स्थाननी परिस्थिति जुदी रीतनी थई गई होय, एक दिवस ए स्थाननी दिव्यता लखी होय ने आजे ए स्थान खंडेर जेवुं देखातुं होय, ए जग्याए गया होय त्यां ओटाय हरखा ना होय, कूतरा बैठा होय एवुं पण बने, छतां पण ए स्थाननो महिमा आपणे ए ज रीते जोईने पेली लीला चरित्रथी संभाळी राखीए तो ए कल्याणकारी बने। माटे भगवान जे जे जग्याए रह्या, जे जे घर में रहा ए बधुं बहु पावन छे। अरे भगवानना मोटा पुरुषों महापुरुषों मुक्तो जे जग्याए रहा होय ए पण अति पवित्र जग्या छे, कल्याणकारी छे, कल्याणकारी छे। एवा बहु मोटा महामुक्तो थया के जेने महामुक्तोनो महिमा हतो, जे वर्षो सुधी कोई महापुरुष एना घर में आव्या होय, एक नानी ओरडीमां आव्या होय ते ओरडीमां एने जीवन काढ्युं। विरसदवाड़ा ज्ञानजीवनदासजी स्वामी मुंबई जता त्यारे त्यां आगळ रमण काका जे हता पार्लावाड़ा धाममां गया, बहु स्थितिवाड़ा भक्तराज हता, एमने ज्यां आगळ एमने स्वामीना कहेवाथी ज सत्संग मंडळ चालू करेलू, ज्ञान सत्संग मंडळ, आजे बहु सारा हरिभक्तो छे एना।
પણ જ્યાં આગળ સ્વામી જે રૂમની અંદર એક નાની ઓરડી મુંબઈની અંદર એમને ઓરડીમાં સ્વામી ઉતરેલા જે તે સમયે એ દાદાએ આખી જિંદગી પોતાની એ ઓરડીમાં કાઢી. છોકરાઓ મોટા ફ્લેટમાં રહેવા ગયા પણ દાદા ત્યાંના ત્યાં જ રહ્યા. કેમ? તો કે આ તો અક્ષર ઓરડી છે. મારા ગુરુ આવા મોટા સમર્થ એ આ ઓરડીમાં ઉતરેલા છે. જેને મહિમા છે એને તો મહાપુરુષના સંપર્કમાં આવેલા એક નાની ઓરડીના પણ મહિમા છે. તો પુરુષોત્તમ નારાયણના સંપર્કમાં આવેલું જે કોઈ સ્થાન હોય એનો કેટલો મોટો મહિમા હોય. પુરુષોત્તમ નારાયણ જે સ્થાનમાં રહ્યા હોય એ સ્થાનનો કેટલો મોટો મહિમા હોય. આજે આપણે લોયા ધામના વિકાસની અંદર મારું અને તમારું તન અને મન જોડાયેલું છે, તમારું ધન જોડાયેલું છે. અમે ત્યાગી છીએ, અમારું તન ને મન જોડાયેલું છે. એ લોયા ધામની સેવા જે આપણને મળી છે કંઈ નાની સુની વાત નથી મળી. એનો જો આપણે વિચાર કરીએ ને કલ્પના કરીએ ને કે ભગવાને જ્યાં 18-18 વચનામૃતો કીધા, ભગવાને જ્યાં શાકોત્સવ જેવી આવડી મોટી અનન્ય એક લીલા કરી, જે શાકોત્સવ આજે આખી પૃથ્વી ઉપર પ્રચલિત છે, જ્યાં સ્વામી અને સંપ્રદાયનો એક હરિભગત રહે ત્યાં શાકોત્સવ થાય, એવો દિવ્ય અલૌકિક બધાને ભાવે એવો ઉત્સવ શાકોત્સવ, એ શાકોત્સવની ઉદગમ ભૂમિ લોયા અને એ લોયા ધામ, એના વિકાસની અંદર મને તનથી સેવા કરવા મળે, મનથી સેવા કરવા મળે, આપ જેવા ગ્રહસ્થ ભક્તોને ધનથી સેવા કરવા મળે, શું નાની વાત છે. કેટલા મોટા ભાગ્ય હોય ત્યારે ભગવાનના ચરણથી અંકિત થયેલી ભૂમિની અંદર આપણી કોઈક સેવા નોંધાય, આપણી કોઈક સેવા નોંધાય. જરૂરી નથી કે આપણે આખે આખા આખું શરીર ત્યાં સમર્પિત કરીને રહી જઈએ. થઈ શકે તો બહુ સારું છે, પણ મન તો સમર્પિત થઈ શકે છે. જરૂરી નથી કે કરોડો ને અબજો રૂપિયા આપણે ઘર વેચીને આપી દઈએ, પણ ધનથી આપણી યથાશક્તિ જે સેવા થાય છે એ સેવાનું અહોહોપણું હૃદયમાં સદાયને માટે વિચારવું. એક મહારાજનો સંકલ્પ હતો, મારે મંદિર કરવું છે. સુરા બાપુનો સંકલ્પ હતો, મારે લોયામાં મંદિર કરવું જ છે. એટલે તો રાધા કૃષ્ણની મૂર્તિ મહારાજે આપી હોય, પધરાવી હોય, પોતે પૂજા કરી. જમીન જોવા નીકળ્યા ત્યારે લોયા પણ ગયા છે, હરિલામૃત એનું સાક્ષી છે. પરંતુ એ મહારાજે તે દિવસે જો મંદિર બાંધી દીધું હોત સુરાબાપુની સંપત્તિથી, તો કદાચ આપણને આજે એ સેવાનો અવસર ન મળત, એ સેવાનો અવસર ના મળત. પણ મહારાજે કંઈક વિચાર્યું હશે કે પાછળ આ મુક્તાનંદી પરંપરાના સાધુઓને અને આ હરિભક્તોને મારે લાભ અપાવવો છે, એટલે બાકી રાખ્યું હોય. બાકી ભગવાન ધારે અને સુરા બાપુ જેવા સમર્પિત હરિભગત હોય, જેને તે દિવસે 400-400 વીઘા જમીન આપી દીધી હોય, એવા મોટા ગરાસદાર, આ લોકની દ્રષ્ટિએ પણ સંપત્તિવાન, ભક્તિની દ્રષ્ટિએ અને સમર્પણની દ્રષ્ટિએ પણ સંપત્તિવાન જેનું હૃદય હોય એ શું ન કરી શકે? કરી શકે. પરંતુ ભગવાનને આપણને આશીર્વાદના અધિકારી બનાવવા હોય, મહારાજને પોતાના રાજીપાના આપણને અધિકારી બનાવવા હોય, કેવળ કરુણા દયા કૃપા વાત્સલ્ય મહાપ્રભુનું, કે એને ત્યાંથી દ્રષ્ટિ રાખી કે મારા પાછળ આવેલા બાળકોનું કલ્યાણ, એના હૃદયના ભાવ મારા સુધી પહોંચે, એના જીવનના શ્વાસ સાર્થક થાય, એના અર્થે એવું આયોજન કરી રાખું કે ભવિષ્યની અંદર એ પોતાના આત્યંતિક કલ્યાણના આપણા જેવા મુમુક્ષુઓ માર્ગે, આત્યંતિક કલ્યાણના માર્ગે ચાલી ભગવાન સુધી પહોંચી શકે. માટે મહત્વનું એ છે, ભગવાનની પ્રસાદીના સ્થાનો, ભગવાનની પ્રસાદીનું જે મકાન હોય જ્યાં મહારાજ રહ્યા હોય એ તો અક્ષરધામ તુલ્ય છે. પ્રથમનું 71મું વચનામૃત, એમાં મહારાજે પરમહંસોને પ્રશ્ન પૂછ્યો છે કે હે પરમહંસો, આ બધા આ ગાર માટીના મકાન તો પડી જાય એવા છે, એને તમે કેવા જાણો છો? મહારાજ એને અમુક અક્ષરધામ તુલ્ય જાણીએ છીએ.
પણ આ તો પડી જાય એવા છે, તૂટી જાય એવા છે. ત્યારે મહારાજ પોતે જ કહે છે, જ્યારે ભગવાન પૃથ્વી પર વિરાજતા હોય ત્યારે ભગવાન અક્ષરધામના બધા જ મુક્તો સહિત, બધા જ વૈભવ અને ઐશ્વર્યો સહિત વિરાજતા હોય. એવા ભગવાન આજે પણ એવા પ્રસાદીના સ્થાનો જ્યાં મહારાજ રહ્યા છે ને, ત્યાં આજે મહારાજના ભણકારા આજે વાગે, આજે મુક્તોના ભણકારા વાગે. આજે પણ મહારાજ ત્યાં દિવ્ય સ્વરૂપોએ બિરાજમાન થઈ વિચરણ કરતા હોય છે, પોતાના પ્રેમી ભક્તોને એવા સ્થાનોમાં દર્શન આપતા હોય છે, દર્શન આપતા હોય છે. માટે લીલાને હંભારી રાખવી, એ લીલાઓને હંભારીને પછી આપણે જ્યારે પ્રસાદીના સ્થાનોના દર્શન કરીએ ને, લોયામાં આપણે ગયા હોય, લીમતરુ મહારાજ શાકોત્સવ ત્યાં લીમતરુ નીચે કરતા હોય, એના જ્યારે દર્શન કરીએ ને શાકોત્સવની લીલાને હંભારીએ, ત્યાં ઘનશ્યામ મહારાજ છે, ઘનશ્યામ મહારાજના આપણે દર્શન કરીએ ને, બે માળની જે હવેલી છે ત્યાં આગળ 100 સંતો મુક્તાનંદ સ્વામી સાથે રહેતા, એવી લીલાનું ત્યાં ચિંતવન કરીને એના દર્શન કરીએ, અહો અહો થાય. ત્યાં છત્રી છે, એ જગ્યાએ મહારાજ વચનામૃત બોલ્યા છે, છત્રીના દર્શન કરીએ અને મહારાજ એ સભામાં બેઠા હોય ત્યાં બેસીને એનું ચિંતવન કરીએ તો એનું સુખ આવે. આજે પણ ઘણા બધા કચ્છથી આવતા ભક્તો, સાંખ્યોગી માતાઓ ત્યાંથી આવતા હોય, 18-18 વચનામૃતના પાઠે દરબારગઢમાં બેસીને કરે, ગઢપુરમાં જઈને ગઢપુરના વચનામૃતો વાંચે, પંચાળા જઈને પંચાળાના વચનામૃતો વાંચે, કેટલું સુખ આવે એને, કેટલું સુખ આવે. માટે ભાગ્યશાળી આપણે છીએ કે આપણને મહારાજ હજુ બહુ આગા જઈને નથી મળ્યા, હજુ કાલ સવારની વાત, હજુ કાલે સવારે મહારાજના પ્રાગટ્ય વિશેનો વિચાર કરીએ તો હજુ કાલે સવારે બધું જ મહારાજનું આપણી પાસે પ્રસાદીનું મોજૂદ છે. છપ્પયા જેવું ધામ છે, મહારાજના પ્રસાદીના વસ્ત્રો છે, મહારાજના ચન્નારવીન છે, મહારાજના નકેશ છે, ભગવાન જે ઢોલિયા ઉપર બેઠા હોય ઢોલિયાના દર્શન છે, મહારાજે જે ગોળીમાં છાશ વલોવી હોય એ ગોળીઓ છે, એવી ગોદડી છે જેમાં ચન્નારવીન પાડી દીધા હોય, આવું કેટલું બધું આ સત્સંગ મધ્ય આપણને દર્શન આપતું મોજૂદ છે. ત્યારે આપણે કંગાળ નથી, આપણે ભગવાનના, ભગવાનની પ્રસાદીના સ્થાનોથી ધનવાન છીએ, ભગવાનની પ્રસાદીની વસ્તુઓથી ધનવાન છીએ. માટે ભગવાનના પ્રસાદીના સ્થાનો, ભગવાન જે જે ઘરમાં રહ્યા, ભગવાનના અક્ષર ઓરડી આ બધાને હંભારવા, ભગવાનની આવી લીલાઓને હંભારવી, ભગવાન આવા જે જે સ્થાનોમાં રહ્યા છે સ્થાનોને હૃદયમાં હંભાર્યા કરવા, જેનાથી આપણે કલ્યાણના માર્ગે આપણને ચાલવાનું ઘણું બધું મોટું બળ એનાથી મળે, ભગવાનના ચરિત્રો સંભાળવા માટેની આપણને એક તક મળે. અરુ ભોજન હે બહુ ભાત કે લેહ્ય ચોષ્ય ભક્ષ્ય અરુ ભોજ્ય, ધન્ય ધન્ય એહી અન્ન કો જેહી જમત મોહન મોજ. અરુ ભોજન હે બહુ ભાત કે લેહ્ય ચોષ્ય ભક્ષ્ય અરુ ભોજ્ય, ધન્ય ધન્ય એહી અન્ન કો જેહી જમત મોહન મોજ. અલગ અલગ પ્રકારના ભોજન હોય એની અંદર ભગવાનના ઉપયોગમાં જે આવી ગયા એવા ભોજનો જે છે એ ભોજન છે, એને ધન્ય છે, એવા અન્ને ધન્ય છે જે ભગવાનના ઉપયોગમાં આવે. ભગવાનના ઉપયોગમાં આવેલી તમામ વસ્તુઓ કલ્યાણકારી બને છે. ભગવાનના ઉપયોગમાં આપણા તરફથી જો કોઈ વસ્તુ આપવામાં આવી હોય ને એ ભગવાનના ઉપયોગમાં આવે તો એ પણ આપણું કલ્યાણ કરવાવાળી થાય છે. એકવાર શ્રીજી મહારાજ કચ્છ દેશની અંદર ફરતા ફરતા રામપર ગામે પધાર્યા હતા. ત્યાં એ રામપર ગામ પાસે એક નદી છે, એને રામપર ગંગા કહે છે, એમાં મહારાજે સ્નાન કરી અને મેરાઈ વાડીએ ત્યાંથી મહારાજ પધાર્યા હતા. કૂવાની કુંડી પાસે બેઠા, થોડી વાર પછી ઊઠીને કૂવામાંથી લાંબો હાથ કરી તુંબડીમાં પાણી ભરી લીધું, તુંબડી આડું ગળનું રાખીને જળપાન કર્યું. એ સમયે 3 ત્યાં આગળ ખેડૂતો હતા, એ કોસ હાંકતા હતા.
એને મહારાજે કહ્યું અમને ભૂખ લાગી છે તો રોટલો આપો. ત્યારે એમાંથી એક બોલ્યો, એ બાવા રોટલો નથી અહીં, રોટલો હાનો અહીં આગળ, અહીં રોટલો છે જ નહીં. ત્યારે ફરી મહારાજે કહ્યું, અડધો રોટલો તો આપો, તમે ખેડૂત છો, તમારી પાસે હોય જ, તમે ભાત લઈને જ નીકળ્યા હો સવારથી, તમારે બપોર જમાવવા તો જોઈએ જ, એટલે તમારી પાસે હોય જ, અડધો આપો અમને. ત્યારે એને પાછી ના પાડી. પછી મહારાજે કહ્યું, આ બાવળીએ ઝાકરો બાંધ્યો છે એમાં રોટલા છે, તેમાંથી આપો. ત્યારે ત્રીજી વાર પણ ના પાડી. ત્યારે મહારાજે પોતાનું શરીર વધારીને આંબલીની ટોચ સુધી લાંબુ કર્યું. એ જોઈને એ ત્રણ જણામાંથી એકને ગુણ આવી ગયો કે આ બાવે લાંબો હાથ કરીને કૂવામાંથી પાણી ભરીને પીધું, આવડું શરીર વધાર્યું, માટે આ બાવો પ્રતાપી છે. એને એમ તેને બીજા બેને કહ્યું ત્યારે તેઓ તે બોલ્યા, એ તો જાદુગ્રો છે. એકને ગુણ આવ્યો પણ બીજા બેને લાગ્યું આ તો જાદુગ્રો છે, કામણ ટુમણ્યો છે, મંત્ર જંત્રવાળો છે. ત્યારે મહારાજે એને નાને રૂપે દર્શન આપ્યા અને કુંડીમાંથી પાણીના ખોબા ભરીને પોતાના માથાના કેસ ધોવા માંડ્યા. એ વખતે ત્રણેય ખેડૂતો મહારાજ સામે જોઈ રહ્યા હતા. એ સમયે મહારાજના કેસમાંથી તેજની કિરણો નિસરી તે વાડીમાં અને ખેતરમાં તેજ છવાઈ ગયું, આખા વાડીને ખેતરમાં બધે. તે વખતે મહારાજના દર્શન કરવા અનંત અક્ષર મુક્ત અને મૂળ પુરુષને અનંત પ્રધાન પુરુષને અનંત વિરાટ પુરુષ ઇન્દ્રાદિક દેવતાઓ એ બધા ત્યાં આવ્યા. મહારાજને દંડવત પ્રણામ કરીને પગે લાગ્યા, ઘણી વાર સુધી સ્તુતિ કરીને પછી રજા માગીને પોતપોતાને સ્થાનકે ગયા. તે વખતે પેલા ત્રણ જે ખેડૂતો હતા એમાંથી એક લખમણભાઈએ જાણ્યું કે આ તો સાક્ષાત ભગવાન છે. એકને જ ખબર પડી આ સાક્ષાત ભગવાન છે, કારણ કે ભગવાન મળ્યા હોય પણ બધાને ઓળખાઈ જતા નથી. મનુષ્ય આકારે મળ્યા હોય, અર્ચા સ્વરૂપે મળ્યા હોય કે ભગવાન કોઈ દિવ્ય સ્વરૂપે મળ્યા હોય, છતાં પણ દરેકને ભગવાન ઓળખાતા નથી. ભગવાનને જેને મળવું છે, ભગવાનને જેની સાથે વાત કરવી છે, ભગવાનને જેને પોતાના દિવ્ય દર્શન આપવા છે, એને જ ભગવાન મળે છે. ભગવાનનું એક બહુ મોટું રહસ્ય છે. 1000 વ્યક્તિ બેઠા હોય ને 1,00,000 માણસ બેઠા હોય, પણ 1,00,000 માણસમાં ભગવાનને એકને જ મળવું છે તો એકને જ મળે. બાકીના 99,999 ને બેઠા હોય, આંખ ફાડીને બેઠા હોય તોય ભગવાન ના દેખાય, કાન ખોલીને બેઠા હોય તોય ભગવાનની વાત ન સંભળાય, પોતે ગમે એટલું ધારે તોય ભગવાનનો અનુભવ ન થાય. ભગવાનની અનુભૂતિ માટે ભગવાનને જેને મળવું છે, જેના હૃદયમાં ભગવાન પ્રત્યેનો ભાવ છે, એને જ ભગવાન મળે છે. દરેક વ્યક્તિને ભગવાન મળતા નથી. આ ત્રણ હતા એને ભગવાન મળ્યા તો પ્રત્યક્ષ, મનુષ્ય આકારે મળ્યા, વાતો પણ કરી, માગ્યું પણ ખરું, એને પૂછ્યું પણ કરું, છતાં પણ એકને જ મહારાજનો અનુભવ થયો, એકને જ મહારાજની દિવ્યતા અનુભવાય. બાકીના બેને જાદુગરા લાગ્યા, કામણ ટુમણ્ય લાગ્યા. આટલા દર્શન કર્યા છતાં પણ એને પ્રતીતિ ના આવી, કારણ કે એના ભાગ્ય નહોતા ખુલ્યા. એક જણાએ એની અંદર જાણ્યું, લખમણભાઈએ કા સાક્ષાત ભગવાન છે એમ જાણીને ઝાકરામાંથી બાજરાનો રોટલો ને કેળાનું અથાનું આપ્યું અને કહ્યું, મહારાજ જમો. પછી મહારાજ જમવા લાગ્યા. તે જમીને જળપાન કરીને લખમણભાઈ ઉપર બહુ રાજી થઈને કહ્યું, તમારા કુળમાં 7 પેઢી સુધી અક્ષર મુક્ત અવતાર લેશે એવો વર દઈને ત્યાંથી ચાલ્યા. તે ગામ ચરલીએ જઈને દહીસરે પધાર્યા. મહારાજે સામેથી વરદાન આપ્યું કે તમારા પરિવારની અંદર 7 પેઢીમાં અક્ષર મુક્તો જન્મ લેશે. આટલું મોટું વરદાન મહારાજે દીધું. માટે કંઈ પણ ઉપયોગમાં ભગવાનને જે કાંઈ ઉપયોગમાં આવે ને ભગવાનની સેવામાં આવે, ત્યારે એની સામે કોઈક વખત એવું થાય કે જેનું ઉપયોગમાં આવ્યું છે એનું કલ્યાણ થાય, જે વૃક્ષનું ઉપયોગમાં આવ્યું હોય, જે છોડનું ઉપયોગમાં આવ્યું હોય એનું કલ્યાણ થાય. કારણ કે શ્રીજી મહારાજે કલ્યાણના કોલ એવા કર્યા છે જે પૂર્વે ક્યારેય પણ શાસ્ત્રોમાં જે રીત નહોતી એવી કલ્યાણની રીત શ્રીજી મહારાજે પ્રવર્તાવી છે. કહેતા કલ્યાણને સહેલું કર્યું છે. એટલે જ પ્રથમના 71મા વચનામૃતમાં એક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે શાસ્ત્રમાં કલ્યાણની રીતિ આ પ્રકારની છે, પણ સત્સંગમાં કલ્યાણની રીતિ કઈ રીતે છે? શાસ્ત્રમાં કલ્યાણ કીધું છે ને એ બહુ કઠણ કીધેલું છે, પણ શ્રીજી મહારાજે જે કલ્યાણ કર્યું છે એ બહુ સહેલું કર્યું છે. હાલાર દેશમાં તરગરી દેવળિયા ગામ, ત્યાંના એક હરિભક્ત દરબાર મોડજીભાઈ હતા.
ચાર જણા એ ગામના બધા ભેગા થઈને મહારાજના દર્શને જતા હતા ગઢપુર. એ રસ્તામાં ગોપ ગામ આવ્યું અને ગોપ ગામના પાદરમાં નદીના વેકરામાં રાત્રે ત્યાં રહ્યા હતા અને સવારે ઉઠ્યા ત્યારે એક આંબો દીઠો. એ આંબો હતો અને આંબા ઉપર બધી સાંખો દીઠી એટલે પાકી કેરી જોઈ. એમાં મહારાજ સારું લઈ જવાની ઈચ્છા કરી તેવામાં પેલા આંબાનો ધણી આવ્યો એટલે એમાંથી એને કહ્યું કે આ ચાર કેરીઓ અમને આપો, તેના જે પૈસા થાય એ અમે તમને આપી દઈશું. ત્યારે પેલો કે તમારે કેરીઓ કોને દેવી છે? ત્યારે દરબાર કે અમારા ગુરુ સ્વામિનારાયણ છે, એમને ભેટ મેળવી છે. આંબાવાળાએ ચાર કેરીઓ ઉતારી આપી અને કહ્યું કે મારે પૈસા જોતા નથી. પછી હરિજનો એ કેરીઓ લઈને ગઢડે આવ્યા ને મહારાજ પાસે ઢોલિયા ઉપર કેરીઓ મૂકીને પગે લાગ્યા અને સભામાં પૂછ્યું. સભામાં બેઠા ત્યારે મહારાજે પૂછ્યું આ કેરીઓ ક્યાંથી લાવે? ત્યારે દરબારે કહ્યું ગોપ ગામના પાદરમાં એક આંબો હતો, ત્યાં અમે ચાર કેરીઓ પાકી જોઈ હતી. અમારે એ કેરીઓ તમારા માટે જોતી હતી એટલે અમે કીધું કે ભાઈ આના જે રૂપિયા થાય એ લો, પણ એ આંબાવાડિયાનો જે માલિક છે એને કેરીઓ અમને મફત આપી છે પણ અમારી પાસે રૂપિયા લીધા નથી. એ પાદરમાં જે આંબો હતો એની અમે કેરીઓ એને અમને મફત આપી તમારી સેવા માટે. પછી મહારાજ એમાંથી એક કેરી પોતે સુધારી અને જમ્યા. પછી મહારાજ એમ બોલ્યા કે અમે ગુજરાતની, કાઠિયાવાડની, સોરઠની ઘણી કેરીઓ જમ્યા છીએ પણ આવી મીઠી કોઈ નહીં. ત્યારે બ્રહ્માનંદ સ્વામી કે ખાઈ એ જાણે મહારાજ, અમને શું ખબર પડે મીઠી છે કેવી છે, તમે વાતો કરો તો કંઈ ખબર પડે, સુગંધ યર નથી આવતી અહીં તો. મહારાજ થોડો કંઈ ટેસ્ટ કરાવો તો ખબર પડે. ત્યારે મહારાજ એક કેરી બ્રહ્માનંદ સ્વામીને આપી, સ્વામીએ માગી લીધી, પ્રસાદીની જાનીને માગી, સ્વામીને કેરીનો લોભ હતો નહીં. બીજી દાદા ખાચરને આપી અને એક કેરી હરિભક્તોને પ્રસાદી તરીકે પાછી આપી, ઓલા ચાર આવ્યા હતા ને એને. પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું હે મહારાજ, આ કેરી તમે જમ્યા અને હું જમ્યો તમારો સાધુ અને આ હરિજનો પણ જમ્યા અને દાદા ખાચરને તમે આપી મહારાજ, તે આંબાના ધણીને શી પ્રાપ્તિ થશે? ત્યારે શ્રીજી મહારાજ કે એ આંબો છ મહિનામાં સુકાઈ જશે અને એનો ધણી છે એ પણ દેહ મેલી જશે અને બેઉ સત્સંગમાં જન્મ ધરશે. આંબો નાંબાનો રખેવાળ બેય સત્સંગમાં તે સારા હરિભગત થઈને અંતે અક્ષરધામમાં જશે. પછી તે હરિભક્તો ભીમ એકાદશીનો સમયો કરીને ઘેર આવ્યા અને પાછા દિવાળીનો સમયો કરવા ગરડે ગયા. ત્યાંથી પ્રબોધની તથા પૂનમ કરીને પાછા આવતા ગોપ ગામને પાદર આવીને જોયું તો આંબો ન દીઠો એટલે ગામના માણસોને પૂછ્યું ત્યારે એમને કહ્યું એ આંબો સુકાઈ ગયો અને એનો ધણી પણ બે દિવસ પહેલાં જ મરી ગયો હતો. ત્યારે તે હરિભક્તોએ મહારાજની વાત સાચી માનીને જાણ્યું ભગવાનના ઉપયોગમાં આવે એ વૃક્ષનું પણ કલ્યાણ થાય. માટે કે છે અરુ ભોજન હે બહુ ભાત કે લેહ્ય ચોષ્ય ભક્ષ્ય અરુ ભોજ્ય ધન્ય ધન્ય એહી અન્ન કો જેહી જમત મોહન મોજ ધન્ય ધન્ય એહી અન્ન કો જેહી જમત મોહન મોજ લેહ્ય ચોષ્ય ભક્ષ્ય ભોજ્ય ચટાય એવું ચૂસાય એવું ભોજન બધી બહુ રીતે જમાય ને. કેટલુંક ભોજન હોય ચાટીને જમાય, ઘણું ભોજન હોય એને ચૂસાય, દાળ હોય તો પીવાય, એટલે કેરી હોય તો ગોળીને જમવી હોય તો ચૂસવી પડે એને, એ ચોષ્ય કહેવાય. ભક્ષ્ય અને ભોજ્ય ટુકડા કરીને જમાય એવું અનાજ છે. એ બધા અલગ અલગ અનાજો, એ ચાર પ્રકારના જે અનાજ છે, ચારે ચાર પ્રકારના અન્નને જ્યારે ભગવાન જમે છે ત્યારે તમામ જ્યાં જ્યાંથી એનું ઉત્પાદન થયું છે, જેને જેને ઉત્પાદન કર્યું છે, જેને જેને આપ્યું છે, તમામનું કલ્યાણ થાય છે. અરુવાસન હે બહુવિધ કે કંચન કાંસા પિત્તળ રૂપ ભાગ્ય બળે હ ભાજન કે જા મહી જમે જગભૂપ અરુવાસન હે બહુવિધ કે કંચન કાંસા પિત્તળ રૂપ ભાગ્ય બળે હ ભાજન કે જા મહી જમે જગભૂપ. એવા જે વાસનો છે એના પણ બહુ મોટા ભાગ્ય છે કે જે કાંસાના હોય, સોનાના હોય, પિત્તળના હોય, જે વાસનની અંદર ભગવાન જમ્યા હોય એ બધા વાસનો પણ ભાગ્યશાળી છે.
આવું કહી અને પ્રસાદીની વસ્તુનો મહિમા સ્વામી આપણને સમજાવે છે. એ તો ધાતુઓ તો બધી નિર્જીવ છે, પરંતુ એમાં એનું શું સારું થવાનું? પણ એના દ્વારા શ્રીજી અહીં આગળ સ્વામી આપણને એમ સમજાવે છે કે એક નિર્જીવ પદાર્થ પણ ભગવાનના ઉપયોગમાં જો આવતો હોય ને એ ભાગ્યશાળી ગણાતો હોય. કારણ કે ભાગ્યશાળી તો છે જ, સોનાની થાળી હોય કે બીજી કોઈ માટીનું વાસણ હોય તો બીજા માટીના, જ્યારે મહારાજે જે માટીનું વાસણ ઉપયોગમાં લીધું હશે કે સોનાની થાળી ઉપયોગમાં લીધી હોય તો એના સિવાયના બીજા તો હજારો સોનાના વાસણો પડ્યા હોય કે બીજા હજારો માટીના વાસણો પડ્યા હોય, એની કોઈ કિંમત છે? એને કોઈ જાળવ્યું છે? એને કોઈ સાચવે છે? એને કોઈ સાચવ્યું નથી. ઓગાળી નાખ્યું હશે સોનું હશે તો, અને માટી હશે તો તૂટી ગયું હશે, નાખી દીધું હશે. પણ ભગવાનની પ્રસાદીનું જે હતું એ બધું સચવાઈને રહ્યું છે, એની કિંમત વધી ગઈ છે. એમ ભગવાનના ઉપયોગમાં આપણે આવીએ તો આપણું આત્યંતિક કલ્યાણ થાય, આપણે ભાગ્યશાળી છીએ અને વધારે બની જઈએ. માટે બને એટલું ભગવાનના ઉપયોગમાં આવવું, એટલું જ આ બધા કહેવા પાછળનું તાત્પર્ય છે. આ બધી જેટલી વાત છે એમાં બે વસ્તુ મહત્વની છે. ભગવાનના ઉપયોગમાં આવેલો પદાર્થ એ બહુ કિંમતી છે, અને એ પદાર્થ જેમ ઉપયોગમાં આવ્યો ને કિંમતી બની ગયો, એમ આપણે પણ ઉપયોગમાં આવી ભગવાનના મહામુક્ત બનીએ. આટલું જ અહીં જેટલી વાતો લખી છે એનું તાત્પર્ય જણાય છે. અબ ખોરા કટોરા કળશિયા, અરુ ભરે નિર્મળ નીર, પુણ્ય બળે હ પાત્ર કે જ્યાસે જળ પીવે બળવીર. અપખોરા હોય, કટોરા હોય, કળશિયા હોય, જેની જેની અંદર ભગવાને જળ પીધું એ બધાય પાત્રો અહીં લખે પુણ્ય બળે હ પાત્ર કે, એ પાત્રનું બહુ મોટું પુણ્ય છે કે જેની અંદર ભગવાને જળ પીધું. આનો અર્થ એટલો જ લેવાય કે પ્રસાદીના જે એવા અપખોરા હોય, કટોરા હોય, કળશિયા હોય, એની બહુ મોટી કિંમત છે. અને જેમ એના પુણ્ય બહુ મોટા એ પાત્રના કહેવાય, એમ આપણે પણ એવા પાત્ર બનીએ કે ભગવાનના ઉપયોગમાં આવીએ. લેલ વિંગ સોપારી એલ ચિયરુ કાથા ચૂના પાન, ધન્ય ધન્ય એહ મુખ વાસ કુબાવે બખે ભગવાન. લવિંગ હોય, સોપારી હોય, એલચી હોય, કાથા ચૂનાનું પાન હોય, એ બધાય મુખવાસ છે. એ મુખવાસ જે ભગવાન જમ્યા છે, મુખવાસની અંદર ઉપયોગમાં આવેલી તમામ વસ્તુઓને ધન્ય છે, ધન્ય છે, ધન્ય છે, એમ અહીં આગળ નિષ્કુળાન સ્વામી લખે છે. 48 કડી અહીં પૂર્ણ થઈ છે. ગણેશ્યામ મહારાજની જે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ગણેશ્યામ મહારાજની જય.